હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં। આજની રેસીપીમાં આપણે બનાવીશું ભરેલા કારેલાનું શાક, જે મારા ઘરે મારી રીતથી બનતું હોય છે તેવી રીતે હું ભરેલા કારેલાનું શાક બનાવવાની છું। તમે પણ આ રીતે બનાવજો। તેના માટે મેં 3 મીડિયમ સાઇઝના કારેલાને છાલ કાઢીને આ રીતે ગોળ કટ કરી લીધા છે અને વચ્ચેથી બીજ બધા કાઢી લીધા છે। આપણે તેમાં કાપો નથી કરવાનો, આ રીતે ગોળ જ રાખવાના છે। 2 ઝીણી સમારેલી ડુંગળી, 2 ઝીણા સમારેલા ટમેટાં, થોડી કોથમરી લીધી છે, 4 ચમચી તેલ લીધું છે, 2 ચમચી મેં ખાટી છાશ લીધી છે, 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 2 ચમચી લાલ મરચું, અહીંયા મેં 1 ચમચી શીંગનો ભૂકો લીધો છે, 2 ચમચી ચણાનો લોટ લીધો છે, 2 ચમચી ખાંડ લીધી છે, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ગ્લાસ પાણી લીધું છે। સૌથી પહેલાં તો આપણે કારેલાને બાફવાના છે। તેના માટે એક કુકરમાં આપણે 1 ગ્લાસ પાણી નાખી દઈશું અને પછી તેમાં કટ કરેલા કારેલા ઉમેરી દઈશું। ઢાંકણું બંધ કરીને માત્ર 2 સીટી થાય ત્યાં સુધી જ આપણે તેને બાફવાના છે, તેને ઓવરકુક નથી કરવાનું। જ્યાં સુધી તે બફાય ત્યાં સુધી આપણે મસાલો કરી લઈશું। એક કઢાઈમાં આપણે 1 ચમચી જેટલું તેલ નાખવાનું છે, તેલ ઓછું જ નાખવાનું છે મસાલો બનાવતી વખતે। હવે તેમાં ઝીણી સમારેલી ડુંગળી નાખીશું અને ડુંગળીને ચડવા દઈશું। ડુંગળી ચડે ત્યાં સુધી એક મસાલો કરી લઈશું। એક વાટકામાં આપણે લાલ મરચું, ધાણા જીરું અને હળદર નાખીશું। પછી તેમાં 1 ચમચી શિંગદાણાનો ભૂકો, 2 ચમચી ચણાનો લોટ અને 2 ચમચી ખાંડ નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું। અહીંયા આપણી ડુંગળી પણ સંતળાઈ ગઈ છે। હવે તેમાં ઝીણું સમારેલું ટમેટું નાખીશું અને સારી રીતે મિક્સ કરીને ટમેટાને પણ થોડીવાર ચડવા દઈશું। ટમેટું ચડી જાય પછી તેમાં આપણે બનાવેલો મસાલો નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું। મસાલો આપણે કોરો જ કરવાનો છે એટલે તેમાં તેલ ઓછું નાખવાનું છે। મસાલો પણ સારી રીતે ચડી ગયો છે, તેને મેં ધીમા ગેસ ઉપર 1 મિનિટ ચડવા દીધો છે। હવે તેને આપણે એક વાટકામાં કાઢી લઈશું। અહીંયા આપણા કારેલા પણ બફાઈ ગયા છે અને તેને પણ આપણે કાઢી લઈશું સાઈડમાં। કારેલા ઠંડા થઈ જાય, મસાલો પણ આપણો ઠંડો થઈ જાય પછી આપણે કારેલાની અંદર બનાવેલો મસાલો ભરવાનો છે। અહીંયા મારા કારેલા ઠંડા થઈ ગયા છે। હવે તેની અંદર આપણે બનાવેલો મસાલો આ રીતે ભરવાનો છે। કારેલા આપણે વધારે બાફવાના નથી, જો વધારે બાફશું તો શાક બનાવતી વખતે તે તૂટી જશે। અહીંયા મેં બધા જ કારેલા ભરી લીધા છે અને જે મસાલો બચી ગયો છે તેને આપણે શાક બનાવવામાં વાપરી દઈશું। હવે જેમાં મસાલો કર્યો હતો તે જ કઢાઈમાં આપણે 3 ચમચી તેલ નાખીશું। તેલ ગરમ થઈ જાય પછી તેની અંદર આપણે જે સ્ટફ કરેલા કારેલા હતા તે નાખીશું। એક એક કરીને કારેલા નાખીશું અને કારેલા નાખ્યા પછી એકદમ હળવા હાથે ચમચાની મદદથી આપણે તેને ફેરવવાના છે। હળવા હાથે જ ફેરવવાના છે, નહીંતર આપણા કારેલા તૂટી જશે અને ગેસને ધીમો જ રાખવાનો છે। કારેલા થોડા ચડી જાય પછી તેની અંદર આપણે વધેલો મસાલો નાખવાનો છે। મસાલો નાખ્યા પછી તેને સારી રીતે મિક્સ કરી લેવાનો છે। તમે ચણાના લોટની જગ્યાએ ઝીણી સેવ અથવા ગાંઠિયાનો ઉપયોગ પણ કરી શકો છો અને સારી રીતે મિક્સ કર્યા પછી તેને 1 મિનિટ સુધી મેં ચડવા દીધું છે। મસાલો સારી રીતે ચડી ગયો છે। હવે તેમાં આપણે ખાટી છાશ નાખવાની છે। મેં અહીંયા 2 થી 3 ચમચી ખાટી છાશ નાખી છે। છાશ નાખ્યા પછી મિક્સ કરી દઈશું અને પછી તેમાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી નાખીશું। જો તમે રસો ન ખાવા માંગતા હો તો તમે આ રીતે કોરું પણ કારેલાનું શાક ખાઈ શકો છો। અને પાણી નાખ્યા પછી બધું જ મિક્સ કરીને હવે તેને આપણે 5 મિનિટ સુધી ચડવા દેવાનું છે। 5 મિનિટ પછી તમે જોઈ શકો છો રસો આપણો એકદમ ઘાટો થઈ ગયો છે અને શાક પણ આપણું બની ગયું છે। છેલ્લે તેમાં આપણે ઝીણી સમારેલી કોથમરી નાખીશું। ગેસને આપણે બંધ કરી દઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું। હવે બનાવેલા શાકને આપણે એક ડીશમાં કાઢી લઈશું। બહુ જ ટેસ્ટી અને જરા પણ કડવું નહીં બને આ રીતે જો તમે કારેલાનું શાક બનાવશો તો। જો તમારા ઘરે કોઈ કારેલાનું શાક ના ખાતા હોય તો આ રીતે બનાવીને તેને ખવડાવજો, તેને પણ આ શાક બહુ જ ભાવશે। અને આ શાકને તમે રોટલી પરાઠાની સાથે ખાઈ શકો છો। બાજરીના રોટલા સાથે પણ આ શાક બહુ જ સરસ લાગે છે। તમે તમારા ઘરે આ રીતે બનાવીને અમને કમેન્ટમાં કહેજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી। જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો, અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને પણ પ્રેસ કરી દો, જેનાથી નવા વિડીયો તમારા સુધી જલ્દી પહોંચે। મળીશું આવા જ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે। ત્યાં સુધી આવજો।